हेलो विद्यार्थी मित्रों, नमस्कार। बा साइंसना विद्यार्थी मित्रों, व्याख्यान तमने आवकारू छूं। चैप्टर नंबर 9 किरण प्रकाश शास्त्र अने प्रकाशीय उपकरणों। अत्यार सुधीमां आपणे आ चैप्टरना 24 થી 25 विडियोस लेक्चर्स आपणे भणी गया। आजे आपणे आ लेक्चर्समां બે ક્વેશ્ચન ભણવાના છે। જુદા જુદા રંગોના પ્રકાશ માટે વક્રી ગુણાંક, જુદા જુદા રંગો માટે વક્રી ગુણાંક જુદો જુદો હોય છે અને ત્યારબાદ એનો બીજો ક્વેશ્ચન આપણે ભણશું અવિક્ષેપી અને વિક્ષેપી માધ્યમ સમજાવો। અવિક્ષેપી અને વિક્ષેપી માધ્યમ સમજાવો, આ બીજો ક્વેશ્ચન છે। અને આ લેક્ચરનો ત્રીજો ક્વેશ્ચન આપણે ભણીશું सूर्यप्रकाश ने कारणे जोवा मळती कुदरती घटनाओं कई कई छे ते समजावो, ते नाम आपो एटलीस्ट। हाँ, समजूती आना पछीना लेक्चर में आपणे भणीशुं। तो विद्यार्थी मित्रों, आपणे खूब ज अगत्यना 3 नाना नाना क्वेश्चन भणशुं, पण तणे खूब ज अगत्यना छे। बोर्डनी परीक्षामां 2 मार्क्स में पूछाय અને ક્યાંક ક્યાંક MCQ માં પણ તમને આ પ્રશ્નો પૂછી શકે એવા ખૂબ જ એવા અગત્યના પ્રશ્નો છે। આપણે દરેક ક્વેશ્ચન બોર્ડમાં કેવી રીતે પૂછાય તે મેં બોર્ડ પર લખેલું છે। તદુપરાંત એક ક્વેશ્ચનનો જવાબ પણ આપણે કેવી રીતે એક્ઝામમાં લખશું એ પણ મેં બોર્ડ ઉપર લખ્યું છે। એ આપણે બોર્ડ ઉપરથી એક પછી એક મુદ્દા સમજીશું। તો બોર્ડ ઉપર ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો। ફર્સ્ટ ક્વેશ્ચન સમજીએ। પહેલા તો जुदा जुदा रंगोना प्रकाश माटे वक्री गुणांक समजावो। जुदा जुदा रंगोना प्रकाश माटे वक्री गुणांक समजावो। तमने खबर छे विद्यार्थी मित्रों, जुदा जुदा रंगो नी तरंग लंबाई जुदी जुदी होय, जुदा जुदा रंगो नो वेग जुदो जुदो होय, जुदा जुदा रंगोनो वक्री गुणांक पण जुदो जुदो होय। तो अहींया आपणे आ प्रश्નમાં जुदा जुदा रंगोना वक्री गुणांक ની સમજૂતી આપણે સમજવાના છીએ। સમજીએ આપણે કે દરેક રંગ તરંગ લંબાઈ સાથે સંકળાયેલ છે। તમને ખબર છે દરેક રંગની તરંગ લંબાઈ જુદી જુદી હોય, દરેક રંગ તરંગ લંબાઈ સાથે સંકળાયેલ હોય છે। સાથે બીજી વાત પણ સમજશું, દરેક રંગ તરંગ લંબાઈ સાથે સંકળાયેલ છે। બીજો મુદ્દો, દ્રશ્ય પ્રકાશના વર્ણપટમાં લાલ રંગના દ્રશ્ય પ્રકાશના વર્ણપટમાં લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ સૌથી વધારે। દ્રશ્ય પ્રકાશનો વર્ણપટ તમને યાદ હોવો જોઈએ। જાનીવાલી પીનારા આપણે આગળના લેક્ચરમાં ભણી ગયા। આ દ્રશ્ય પ્રકાશના વર્ણપટમાં લાલ રંગના प्रकाशनी तरंग लंबाई सौथी वधारे, लाल रंग सौथी ऊपर होय। नीचेथी जानीवाली पीनारा लाल दृश्य प्रकाशना वर्णपटमां लाल रंगना प्रकाशनी तरंग लंबाई वधारे। કેટલી યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણો યાદ રાખજો। લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ વધારે, જેનું મૂલ્ય 700 નેનોમીટર, 700 નેનોમીટર nm અને જાંબલી રંગના પ્રકાશ માટે સૌથી ઓછી એટલે કે લગભગ 400 nm જેટલી તરંગ લંબાઈ હોય। દ્રશ્ય પ્રકાશના વર્ણપટમાં લાલ રંગની સૌથી વધારે તરંગ લંબાઈ કેટલી 700 nm અને જાંબલી રંગના પ્રકાશની તરંગ લંબાઈ સૌથી ઓછી એટલે કેટલી 400 nm જેટલી હોય છે। આ આંકડાઓ તમે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, MCQ માં તમને પૂછી શકે, બરાબર। આમ જુદા જુદા રંગો માટે માધ્યમનો વક્રી ગુણાંક જુદો જુદો હોવાથી રંગોનું વિભાજન થાય છે। જુદા જુદા રંગોનો વક્રી ગુણાંક જુદો જુદો હોવાથી जुदा जुदा रंगों जुदो होवाथी जुदो जुदो रंगों विभाजन थई जाय। ए जुदा जुदा रंगो छे, ए रंगोनो वक्री गुणांक जुदो जुदो छे।
માટે તે જુદા જુદા રંગોમાં વિભાજન થાય છે. આ રંગોનું વિભાજન એટલે જ આપણને મળ્યું ને. રંગોનું વિભાજન કેવી થાય કે દરેક રંગનો વક્રી ગુણાંક જુદો જુદો છે, માટે જુદા જુદા રંગોનું એનું વિભાજન થાય છે, એનો વર્ણપટ આપણને મળે છે. તો ખૂબ જ અગત્યનું સ્ટેપ, જુદા જુદા રંગો માટે માધ્યમનો વક્રી ગુણાંક જુદો જુદો હોવાથી તેનું જુદા જુદા રંગોમાં વિભાજન થાય. ઓકે, ખૂબ જ અગત્યના ત્રણ મુદ્દા છે, ઈઝીલી આવડી જાય તેવા છે. આમાં કશું જ કાંઈ અઘરું નથી. વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સહેલું કહી શકાય તેવું છે. બીજી વાત, દાખલા તરીકે ચલો, કાચના પ્રિઝમમાં લાલ રંગના ઘટકનું વિચલન સૌથી ઓછું થાય. યાદ કરો, આગળના લેક્ચરમાં ભણી ગયા. કાચના પ્રિઝમ પર સફેદ પ્રકાશ કે સૂર્યપ્રકાશને આપાત કરીએ તો સૌથી ઉપરનો આપણને જે સૂર્યકિરણ કે સફેદ પ્રકાશ પ્રિઝમ પર આપાત પામું સપાટી AD પરથી, તો સપાટી AC પરથી જે કિરણ બહાર નીકળે તે 7 રંગોમાં વિભાજિત થયેલું હોય. સૌથી ઉપરનો કલર લાલ, નીચેનો જાંબલી કલર, તો જાનીવાળી પીનારા. તો લાલ રંગનું વિચલન સૌથી ઓછું, જે ઉપર હોય તે ઓછું આંકવું પડે. જાંબલી રંગ નીચે એનું વિચલન વધારે હોય છે. જો એ વાત સમજે બોર્ડ ઉપરથી, સમજો વાક્ય, કાચના પ્રિઝમમાં લાલ રંગના ઘટકનું વિચલન સૌથી ઓછું, જ્યારે જાંબલી રંગના ઘટકનું વિચલન સૌથી વધારે થાય. પ્રિઝમ પર સફેદ પ્રકાશ કે સૂર્યપ્રકાશ આપાત કરવામાં આવે તો લાલ રંગનું સૌથી ઓછું વિચલન થાય, બરાબર, અને જાંબલી રંગનું સૌથી વધારે વિચલન થાય. જાંબલી રંગ નીચે વળેલો હોય, લાલ રંગ ઉપર તરફ હોય, તો આખું વર્ણપટમાં નીચેથી સ્ટાર્ટ કરીએ આપણે તો જાની વાલી પીનારા, એ પ્રમાણે આપણને વર્ણપટ મળશે. અગત્યની બીજી એક વાત સમજીએ આપણે વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ અગત્યની વાત. આથી કહી શકાય કે કાચના પ્રિઝમમાં લાલ પ્રકાશ જાંબલી પ્રકાશ કરતા ઝડપથી મુસાફરી કરે. લાલ પ્રકાશ જાંબલી પ્રકાશ કરતા ઝડપથી મુસાફરી કરે, એનું વિચલન ઓછું થાય છે. આથી આપણે કહી શકીએ કે કાચના પ્રિઝમમાં લાલ પ્રકાશ જાંબલી પ્રકાશ કરતા ઝડપથી ગતિ કરે, ઝડપથી મુસાફરી કરે. કાચના પ્રિઝમમાં લાલ પ્રકાશ જાંબલી પ્રકાશ કરતા ઝડપથી મુસાફરી. કોણ? લાલ પ્રકાશ. કોના કરતા? જાંબલી કરતા. શું થાય? ઝડપથી મુસાફરી કરે. કોણ? લાલ પ્રકાશ. કોના કરતા? જાંબલી કરતા. ઝડપથી મુસાફરી કરે છે. બીજી વાત સમજીએ, ક્રાઉન કાચ અને ફિલન્ટ કાચ માટે વિવિધ રંગના વક્રી ગુણાંક. ક્રાઉન કાચ અને ફિલન્ટ કાચ માટે વિવિધ રંગના વક્રી ગુણાંક, જેને મેં કોષ્ટકમાં સમજાવ્યા છે. આ કોષ્ટક આખું યાદ રાખશો તો વિદ્યાર્થી મિત્રો ક્યાંક કોઈ જગ્યાએ તમને MCQમાં પૂછે કે ભાઈ ક્રાઉન કાચ અને ફિલન્ટ કાચ માટે અલગ અલગ રંગોના વક્રી ગુણાંક કયા છે? કયા કીધા મેં? ક્રાઉન કાચ અને ફિલન્ટ કાચ માટે વિવિધ રંગના વક્રી ગુણાંક જણાવો. તો એનું મેં કોષ્ટક બોર્ડ પર લખ્યું છે, હું સમજાવું છું, પણ વિદ્યાર્થી મિત્રો તમે ખાસ નોંધ કરી લેજો, એને યાદ રાખજો. MCQમાં ક્યાંક નીટ બિસ્કેટમાં પૂછાય તો જરૂરી કોષ્ટક છે. આ કોષ્ટક આ પ્રમાણે છે, સમજીએ આપણે. પહેલા ખાનામાં રંગ છે, બીજા ખાનામાં એની તરંગ લંબાઈ છે, અને પછી વક્રી ગુણાંક છે ક્રાઉન કાચ અને ફિલન્ટ કાચ માટેના વક્રી ગુણાંક છેલ્લા બે ખાનામાં આપેલા છે. તે એક એક આંકડો યાદ રાખીશું. સૌથી પહેલો, જાંબલી રંગ માટે તરંગ લંબાઈ 396.9. ક્રાઉન કાચ એટલે જાંબલી રંગ માટે ક્રાઉન કાચ નો વક્રી ગુણાંક 1.533. જાંબલી રંગ માટે ફિલન્ટ કાચ નો વક્રી ગુણાંક 1.663. એ જ પ્રમાણે વાદળી રંગ માટે તરંગ લંબાઈ 486.1. વાદળી રંગ માટે ક્રાઉન કાચ વક્રી ગુણાંક 1.523. વાદળી રંગ માટે ફિલન્ટ કાચ વક્રી ગુણાંક 1.639. આંકડા યાદ રાખજો.
રંગ પીળો કલર પીળા કલર માટે તરંગ લંબાઈ 589.3 એ તરંગ લંબાઈ કોના માટે પીળા રંગ માટે ક્રાઉન કાચ વક્રી ગુણાંક 1.517 પીળો કલર ફિલેટ કાચ વક્રી ગુણાંક 1.627 ચોથો કલર રાતા કલર માટે તરંગ લંબાઈ 656.3 રાતા કલર માટે ક્રાઉન કાચ વક્રી ગુણાંક 1.515 રાતો કલર ફિલેટ કાચ વક્રી ગુણાંક 1.622 તો વિદ્યાર્થી મિત્રો આ આંકડાઓ 4-5 વાર લખીને મોડે કરજો ક્યાં કામ લાગશે એમસીક્યુ માં સેકન્ડ ક્વેશ્ચન બહુ જ ઈઝી ક્વેશ્ચન છે આ પણ એમસીક્યુ ટાઈપ ક્વેશ્ચન છે અવિક્ષેપી અને વિક્ષેપી માધ્યમની સમજૂતી આપો અવિક્ષેપી અને વિક્ષેપી માધ્યમની સમજૂતી આપો બહુ ઈઝી ક્વેશ્ચન સમજીએ આપણે બહુ ઈઝી વાત સમજી રહ્યા છીએ આપણે સૌથી પહેલી વાત સમજો તમે અહીંયા કે ભાઈ શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ તેની તરંગ લંબાઈથી સ્વતંત્ર છે શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ તેની તરંગ લંબાઈથી સ્વતંત્ર છે બરાબર માટે જુદા જુદા માધ્યમમાં પ્રકાશનો વેગ જુદો જુદો હોવાથી વક્રી ગુણાંક પણ જુદો જુદો હોય જુદા જુદા માધ્યમમાં પ્રકાશનો વેગ જુદો જુદો હોવાથી તેમનો વક્રી ગુણાંક પણ કેવો હોય જુદો હોય વેગ જુદો વક્રી ગુણાંક જુદો કેમ આપણે ભણી ગયા n c v વેગ બદલાય તો વક્રી ગુણાંક શું થાય બદલાય c પ્રકાશનો વેગ તો અચળ છે બરાબર એટલે શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ તરંગ લંબાઈથી સ્વતંત્ર છે શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ તરંગ લંબાઈથી સ્વતંત્ર છે પરંતુ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ પરંતુ યાદ રાખજો માધ્યમમાં જુદા માધ્યમમાં પ્રકાશનો વેગ જુદા માધ્યમમાં પ્રકાશનો વેગ જુદો હોવાથી તેનો વક્રી ગુણાંક પણ કેવો જુદો હોય છે વેગ જુદો હોય તો વક્રી ગુણાંક પણ કેવો હોય જુદો હોય પણ શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ તરંગ લંબાઈથી સ્વતંત્ર છે ખૂબ જ અગત્યનું વાક્ય એના પછી બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અવિક્ષેપી માધ્યમની વ્યાખ્યા વેરી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ વિદ્યાર્થી મિત્રો ખાસ કહું છું યાદ રાખજો સમજે બના બોર્ડ પરથી ત્યારબાદ સમજાવવું મળે આથી શૂન્યાવકાશમાં બધા રંગો સમાન ઝડપથી ગતિ કરે બહુ ઈઝી વાત છે કોઈ માધ્યમ ના હોય શૂન્યાવકાશ હોય અને એમાં દરેક રંગોના વેગ સમાન દરેક રંગો સમાન ઝડપથી ગતિ કરે તેથી શૂન્યાવકાશ એ અવિભાજક અથવા અવિક્ષેપી માધ્યમ છે શૂન્યાવકાશમાં બધા જ રંગો સમાન ઝડપથી ગતિ કરે શૂન્યાવકાશમાં બધા જ રંગો સમાન ઝડપથી ગતિ કરે છે આથી શૂન્યાવકાશ એ અવિભાજક અથવા અવિક્ષેપી માધ્યમ છે શૂન્યાવકાશમાં બધા જ રંગો સમાન ઝડપથી ગતિ કરે શૂન્યાવકાશમાં બધા જ રંગો સમાન ઝડપથી ગતિ કરે પરિણામ શૂન્યાવકાશ એ અવિભાજક અથવા અવિક્ષેપી માધ્યમ છે અવિભાજક અથવા અવિક્ષેપી માધ્યમ ધ્યાન આપજો અવિક્ષેપી માધ્યમ કયું શૂન્યાવકાશ એમાં દરેક રંગો સમાન ઝડપથી ગતિ કરે યાદ રહી ગયું નેક્સ્ટ પોઈન્ટ ખૂબ જ અગત્યની વાત નેક્સ્ટ પોઈન્ટ સમજીએ આપણે કે જ્યારે કાચ જેવા નંબર 2 કાચ જેવા પારદર્શક માધ્યમથી સૂર્યપ્રકાશના સફેદ રંગનું 7 રંગોમાં વિભાજન થાય ત્યારે કાચ જેવા પારદર્શક માધ્યમ પર સૂર્યપ્રકાશનું 7 રંગોમાં વિભાજન થાય કાચ જેવા પારદર્શક માધ્યમમાંથી સૂર્યપ્રકાશના સફેદ રંગનું કાચ જેવા પારદર્શક માધ્યમમાંથી સૂર્યપ્રકાશના સફેદ કિરણનું 7 રંગોમાં વિભાજન થાય ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વાક્ય સફેદ કિરણનું
7 રંગોમાં વિભાજન થાય છે. તેથી કાચ જેવા પારદર્શક માધ્યમને વિભાજક અથવા વિક્ષેપી માધ્યમ કહેવાય. કાચ જેવા પારદર્શક માધ્યમમાંથી સૂર્યપ્રકાશ જેવા સફેદ કિરણને આપાત કરીએ તો તેનું 7 રંગોમાં વિભાજન થાય છે. માટે કાચ જેવા પારદર્શક માધ્યમને વિભાજક અથવા વિભાજક અથવા માધ્યમ વિક્ષેપી કહેવામાં આવે છે. કાચ જેવા પારદર્શક માધ્યમ પર સૂર્યપ્રકાશના સફેદ કિરણને આપાત કરીએ તો તેના જુદા જુદા રંગોમાં વિભાજન થાય છે. આથી કાચ જેવા પારદર્શક માધ્યમને વિક્ષેપી અથવા વિભાજક માધ્યમ કહેવાય છે. તો આપણે બે માધ્યમની વાત કરી. અવિક્ષેપી કયું? શૂન્યાવકાશ. વિક્ષેપી કયું? કાચ જેવું માધ્યમ લેવાનું. કાચ જેવું પારદર્શક માધ્યમને કહેવાય વિક્ષેપી માધ્યમ અને શૂન્યાવકાશ જેવા માધ્યમને કહેવાય અવિક્ષેપી માધ્યમ કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 3 ખૂબ જ ઈઝી નાનો ક્વેશ્ચન 1-2 માર્ક્સમાં પૂછાયો છે. સૂર્યપ્રકાશને કારણે જોવા મળતી કુદરતી ઘટનાઓ જણાવો. સૂર્યપ્રકાશને કારણે કુદરતી ઘટનાઓ તમે કઈ વ્યવહારમાં જુઓ છો એનું ફક્ત નામ સમજીએ. ફક્ત કેટલી ઘટનાઓ છે. સૌથી પહેલી વાત સમજશું આપણે અહીંયા જગ્યાએ કે આ જગ્યાએ આપણે સમજીએ કે આપણી આસપાસની વસ્તુઓ સાથે સૂર્યપ્રકાશની આંતરક્રિયાના કારણથી નીચે મુજબની ઘટના જોવા મળે. સૂર્યપ્રકાશના કારણે જોવા મળતી કુદરતી ઘટનાઓ કઈ કઈ? તો નીચે મુજબ છે. ધ્યાન આપજો, એક પછી એક બોલતો જોજો, સમજતા જજો. એક તો આકાશનો રંગ વાદળી દેખાય. તમે આકાશમાં જોયું હશે, આકાશનો રંગ વાદળી રંગનો. આકાશ કેવું? વાદળી રંગનું હોય છે. આ ઘટના સૂર્યપ્રકાશના કારણે જોવા મળે છે. બીજું, વાદળનો સફેદ રંગ હોય. આકાશ વાદળી રંગનું, વાદળ સફેદ રંગના હોય. સૂર્યોદય તેમજ સૂર્યાસ્ત સમયે સૂર્યનો પ્રકાશ પડતો રંગ. સૂર્યોદય તેમજ સૂર્યાસ્ત સમયે સૂર્યનો પ્રકાશ પડતો રંગ. આકાશ વાદળી રંગનું હોય, વાદળ સફેદ રંગના હોય. સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્યનો રંગ પ્રકાશ પડતો હોય. કેવો હોય? પ્રકાશ પડતો રંગ હોય. ચોમાસામાં જોવા મળતી ઘટના મેઘધનુષ્ય. ચોમાસામાં જોવા મળતી ઘટના મેઘધનુષ્ય એ સૂર્યપ્રકાશના કારણે ઘટના જોવા મળે છે. અને કેટલાક મોતીઓના અદ્ભુત રંગ. કેટલાક મોતીઓના અદ્ભુત રંગ અને કેટલાક પક્ષીઓના પાંખોનો અદ્ભુત રંગ. કેટલાક પક્ષીઓના પાંખોનો અદ્ભુત રંગ સૂર્યપ્રકાશના કારણે આપણને કુદરતી રીતે જોવા મળે છે. આકાશ વાદળી રંગનું. નંબર 2 વાદળ સફેદ રંગના. નંબર 3 સૂર્યોદય તેમજ સૂર્યાસ્ત સમયે સૂર્ય પ્રકાશ પડતો હોય છે. નંબર 4 મેઘધનુષ્ય ઘટના ચોમાસામાં જોવા મળે. મોતીઓ ચમકતા દેખાય. મોતીઓના રંગ, કેટલીક મોતીઓના રંગ અદ્ભુત હોય છે અને કેટલીક પક્ષીઓના પાંખોના રંગ પણ અદ્ભુત હોય છે. તો આ બધી ઘટના સૂર્યપ્રકાશના કારણે કુદરતમાં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ લેક્ચરને વિરામ આપીએ. જય શ્રી કૃષ્ણ.